હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે ડિસ્કશન કરવાની છે પ્રોજેક્શન ઓફ લાઇનની. આજના વિડીયોમાં આપણે પ્રોજેક્શન ઓફ લાઇન માટેના બેઝિક પણ સમજશું અને સાથે સાથે એનો પ્રોબ્લેમ પણ જોઈશું. પણ સ્ટુડન્ટ્સ એટલું યાદ રાખીશું કે પ્રોજેક્શન ઓફ લાઇન જો આપણે સમજવું હોય તો સૌપ્રથમ આપણે પ્રોજેક્શન ઓફ પોઈન્ટનો બેઝિક કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. એટલે જો હજી કોઈને એમાં તકલીફ હોય તો એક વખત પ્રોજેક્શન ઓફ પોઈન્ટનો કન્સેપ્ટ ક્લિયર કરી લેજો. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ પ્રોજેક્શન ઓફ લાઇનની. તો ક્વેશ્ચન 1માં એ થાય કે લાઇન એટલે શું? તો યાદ રાખીએ કે જ્યારે કોઈ પણ સ્પેસમાં કોઈ પણ ડ્રોઈંગમાં બે બિંદુઓને આપણે જોડીએ છીએ ત્યારે આપણને આપણી લાઇન મળે છે, એટલે કે આપણી ડ્રોઈંગની રેખા મળે છે. શરૂઆત કરીએ બેઝિક કન્સેપ્ટથી. તો લખ્યું છે પહેલાં TL એટલે કે ટ્રુ લેન્થ, જેનું ફૂલ ફોર્મ છે ટ્રુ લેન્થ, ગુજરાતીમાં એને કહેવાય ખરી લંબાઈ. ત્યારબાદ એંગલ ઓફ HP સાથેનો ખૂણો છે એને આપણે દર્શાવીશું થીટાથી. એવી જ રીતે એંગલ ઓફ VP એટલે કે VP સાથેનો ખૂણો છે તેને આપણે દર્શાવીશું 5થી. એલિવેશન સાથે બનતો ખૂણો છે તે આપણે દર્શાવીશું આલ્ફાથી, અને પ્લાન સાથે બનતો ખૂણો છે જેને આપણે દર્શાવીશું બીટાથી. તો આ એક અગત્યના નોટેશન્સ છે. પ્રોબ્લેમ ગણવામાં આપણે આની ખાસ જરૂર રહેશે. તો એક વખત રિપીટ કે HP સાથેનો ખૂણો થીટા, VP સાથેનો ખૂણો 5, એલિવેશન સાથેનો ખૂણો આલ્ફા અને પ્લાન સાથેનો ખૂણો બીટા. યસ સ્ટુડન્ટ્સ, જો પ્રોજેક્શન ઓફ પોઈન્ટ્સનો કન્સેપ્ટ ક્લિયર હોય અને પ્રોજેક્શન ઓફ લાઇનના આ નોટેશન જો આપણને ખ્યાલ હોય તો આપણે એકદમ ઇઝીથી પ્રોજેક્શન ઓફ લાઇનનો પ્રોબ્લેમ ગણી શકીએ છીએ. તો હવે આપણે શરૂઆત કરીશું આપણો નેક્સ્ટ પ્રોબ્લેમ, જે છે પ્રોજેક્શન ઓફ લાઇન માટેનો. તો આપણને કંઈક આ રીતે ડેટા આપેલો છે કે 50 mm લાંબી રેખા AB HP સાથે 30 ડિગ્રીનો ખૂણો બનાવે છે અને VP સાથે 45 ડિગ્રીનો ખૂણો બનાવે છે. જો રેખા ABમાં છેડો A છે એ HPની 15 mm ઉપર હોય અને VPની 12 mm આગળ હોય ત્યારે રેખાના પ્રોજેક્શન દોરો તેમજ જરૂરી એવા બધા જ ખૂણાઓ શોધો, તેમજ બિંદુ Bને પ્રથમ ચરણમાં ધારો. હવે જો આપણે બેઝિક કન્સેપ્ટ એટલે કે પહેલાં જ નોટેશન્સથી સમજીએ તો ગિવન ડેટા તરીકે લખી શકીએ કે આપણને આપેલી રેખા છે AB, જેમની લંબાઈ ડેટામાં આપેલી છે 50 મિલીમીટર. તો એને આપણે દર્શાવીશું ટ્રુ લેન્થ એટલે કે TL બરાબર 50 મિલીમીટર. ત્યારબાદ ડેટામાં જો આગળ વધીએ તો એવું લખેલું છે કે HP સાથે 30 ડિગ્રીનો ખૂણો બનાવે છે, અને આપણે નોટેશનમાં જોઈ ગયા કે HP સાથેનો ખૂણાને આપણે દર્શાવી શકાય થીટાથી. એટલે આપણે લખી શકીએ ગિવન ડેટામાં કે થીટા ઇઝ ઇક્વલ ટુ 30 ડિગ્રી. એવી જ રીતે ડેટામાં વાંચીએ તો ખ્યાલ આવશે કે VP સાથેનો એંગલ આપેલો છે 45 ડિગ્રી, અને VP સાથેના એંગલને આપણે દર્શાવી શકાય 5થી. તો આપણે લખી શકીએ કે 5 ઇઝ ઇક્વલ ટુ 45 ડિગ્રી. સાથે સાથે ડેટામાં કન્ડિશન આપેલી છે કે બિંદુ A HPથી 15 mm ઉપર છે અને VPથી 12 mm આગળ છે. તેમજ આપણને એક એઝમ્પશન, એક ધારણા કરવાની કીધી હતી કે બિંદુ Bને પ્રથમ ચરણમાં લેતા. તો આ ગિવન ડેટા આપણો થઈ ગયો. હવે આની ઉપરથી જો આપણે આગળ વધવું હોય તો સ્ટુડન્ટ્સ મેં તમને સ્ટેપ્સ બતાવ્યા છે. આ સ્ટેપ્સ ઉપરથી આપણે ઇઝીલી આ પ્રોબ્લેમ ગણી શકીશું. જેમ કે પ્રથમ સ્ટેપમાં હંમેશા આપણે સુટેબલ લંબાઈની એક XY રેખા બનાવીશું. ત્યારબાદ સેકન્ડ સ્ટેપમાં મેં દર્શાવ્યું છે પોઈન્ટનો ડેટા. તો ડિયર સ્ટુડન્ટ્સ, શરૂઆતમાં જ મેં તમને કીધેલું કે લાઇન સમજવું હોય તો પોઈન્ટનો ડેટા ક્લિયર હોવો જરૂરી છે. અને આપણે પ્રોજેક્શન ઓફ પોઈન્ટના લેક્ચરમાં ભણી ગયા કે જે તે પોઈન્ટ હોય એને HP અને VP સાથેની કંઈક શરત હોય એને એકોર્ડિંગ ટુ આપણે જે તે પોઈન્ટના એલિવેશન અને પ્લાન મેળવીશું. તો અહીં લાઇનમાં પણ ડેટામાં જે તે બિંદુના કંઈક ને કંઈક HP અને VP સાથેની કન્ડિશન આપેલી હશે તો આપણે એના એલિવેશન અને પ્લાન છે એ સેકન્ડ સ્ટેપમાં બનાવવાના રહેશે. થર્ડ સ્ટેપમાં મેં બતાવ્યું છે કે લાઇન ડેટા. હમણાં આપણે ગિવન ડેટામાં જોઈ ગયા જે આપણી પાસે કંઈક નવા ડેટા આપેલા છે, જેમાં TL આપેલું છે, થીટા આપેલો છે, ફાઈ આપેલો છે. તો આ જે પર્ટિક્યુલરલી લાઇન માટેના ડેટા છે એને આપણે આપણા પ્રોબ્લેમમાં પ્લોટ કરવાના છે, ડાયાગ્રામમાં પ્લોટ કરવાના છે, જે સ્ટેપ નંબર 3 રહેશે. અને આ 3 સ્ટેપ પછી લાસ્ટ સ્ટેપમાં બતાવ્યું છે પ્રોસેસ, એટલે કે હમણાં આપણે વિડીયોમાં જોઈશું કે આ પ્રોસેસ કઈ રીતે થાય અને તેની મદદથી આપણે એલિવેશન પ્લાન મેળવવાના છે અને ડેટામાં કીધું છે મુજબ જરૂરી એવા બધા જ એંગલ મેળવવાના છે. તો
તો હવે આપણે શરૂઆત કરીએ અને આપણું ફર્સ્ટ સ્ટેપ એટલે કે સુટેબલ લંબાઈની એક XY રેખા જે તમે વિડીયોમાં જોઈ શકો છો. સેકન્ડ સ્ટેપથી શરૂઆત કરીએ તો પોઈન્ટનો ડેટા અને આપણને અહીં આપેલું છે કે બિંદુ એ HPની 15 mm ઉપર છે. એટલે આપણા પ્રોજેક્શનનો પોઈન્ટનો પ્રથમ નિયમ લાગુ પડશે કે જો કોઈ બિંદુ HPની ઉપર હોય ત્યારે મળતું એલિવેશન XY રેખાથી ઉપર આવશે. તો આપણે X પછી સુટેબલ ડિસ્ટન્સ લઈ અને એક 15 mmની એક્સટેન્શન લાઇન લીધી, વર્ટિકલ લાઇન લીધી અને ત્યાં A ડેશ દર્શાવ્યું. સાથે સાથે પોઈન્ટ એની VP સાથેની કન્ડિશન છે કે પોઈન્ટ એ VPની 12 mm આગળ છે. તો અહીંયા આપણો પ્રોજેક્શનનો પોઈન્ટનો નિયમ નંબર 4 લાગુ પડશે કે જો કોઈ બિંદુ VPની આગળ હોય ત્યારે મળતો પ્લાન XY રેખાની નીચે આવશે. તો એલિવેશનવાળા પોઈન્ટ પરથી જ પરંતુ XY રેખાની નીચે આપણે 12 mmની એક એક્સટેન્શન લાઇન લીધી, વર્ટિકલ લાઇન લીધી અને ત્યાં પ્લાન તરીકે સ્મોલ એ દર્શાવ્યું. અને હવે આપણે સ્ટાર્ટ કરીશું આપણું સૌથી અગત્યનું અને થર્ડ સ્ટેપ જે છે લાઇન ડેટા. તો ડિયર સ્ટુડન્ટ્સ, ખૂબ જ શાંતિથી સાંભળજો, સમજજો અને જ્યાં જ્યાં તમને ક્વેરી હોય એ બધી જ ક્વેરી તમારી નોટબુકમાં તમે નોટ કરીને રાખજો. સી ગિવન ડેટામાં જોઈએ તો આપણને TL એક આપેલી છે, થીટા આપેલો છે અને ફાઈ આપેલો છે. તો અહીં TL છે એ થીટા અને ફાઈ બંને સાથે યુઝ કરીને એક TL વાળું એલિવેશન અને TL વાળો પ્લાન મેળવશે. જો થીટાથી શરૂઆત કરીએ તો બેઝિકલી થીટા કોનો એંગલ છે? HPનો. HP ઉપરથી શું મળશે? એલિવેશન મળશે. આપેલા ડેટામાં એલિવેશન તરીકે શું છે? A ડેશ છે જે XY રેખાની ઉપર છે. હવે અહીં A ડેશ પાસેથી આપણે થીટા જેટલા એંગલે એટલે કે 30 ડિગ્રીના એંગલે અને TL જેટલી લંબાઈ એટલે કે 50 mmની લંબાઈ લઈ અને આપણે એક રેખા બનાવીશું જે A ડેશ B1 ડેશ તરીકે દર્શાવીશું અને જે ઓળખાશે TL વાળા એલિવેશન તરીકે. આઈ રિપીટ કે થીટાથી શરૂઆત કરીએ. થીટા બેઝિકલી એંગલ HPનો છે. HP ઉપરથી એલિવેશન મળશે. એલિવેશન તરીકે આપણા ડેટામાં A ડેશ છે જે XY રેખાની ઉપર છે. તો A ડેશ પાસેથી આપણે 30 ડિગ્રીના એંગલે અને 50 mmની લંબાઈએ એક રેખા બનાવીશું જેને નામ આપીશું A ડેશ B1 ડેશ જે ઓળખાશે TL વાળું એલિવેશન. ડિયર સ્ટુડન્ટ્સ, ડેશ અને વિથઆઉટ ડેશ એટલે કે એલિવેશન અને પ્લાન દર્શાવવામાં ખાસ ધ્યાન રાખજો. અહીં TL વાળું એલિવેશન હોવાથી આપણે B1 ડેશ દર્શાવ્યું છે. અને હવે આવી જ રીતે આપણે TL સાથે ફાઈનો યુઝ કરીએ. તો બેઝિકલી 5 એંગલ છે VPનો. VP ઉપરથી મળે છે મને પ્લાન. આપેલા ડેટામાં પ્લાન તરીકે છે સ્મોલ a જે XY રેખાની નીચે છે. તો અહીં આપણે સ્મોલ a પાસેથી 5 જેટલા એંગલે એટલે કે 45 ડિગ્રી જેટલા એંગલે TLની મદદથી 50 mmની મદદથી એક રેખા બનાવીશું જે ઓળખાશે આપણો TL વાળો પ્લાન એટલે કે AB1. હવે અહીં TL વાળો પ્લાન મળતો હોવાથી આપણે A કે B1માં ક્યાંય ડેશ બતાવેલો નથી. તો ડિયર સ્ટુડન્ટ્સ, આપણે અહીંયા 3 સ્ટેપ કમ્પ્લીટ કર્યા. એનો મતલબ કે ગિવન ડેટામાં જેટલો પણ ડેટા તમને આપેલો હતો એ બધો જ આપણે અહીંયા પ્લોટ કરી દીધો. હવે ધારો કે ઇન કેસ તમે માત્ર આટલો જ પ્રોબ્લેમ ગણી શકતા હોય, બનાવી શકતા હોય તો પણ યાદ રાખજો કે આના પણ કંઈક આપણને માર્ક્સ મળવાપાત્ર છે. અને એવી જ રીતે હવે આપણે આગળ વધીએ નેક્સ્ટ અને લાસ્ટ સ્ટેપ તરફ જે છે આપણું પ્રોસેસનું. હવે 3 સ્ટેપ પૂરા કર્યા ત્યારબાદ તમે જોઈ શકો છો મુજબ કે આપણી પાસે 4 નવા પોઈન્ટ છે A ડેશ A, B1 ડેશ B1. તો ફોર્થ સ્ટેપમાં સૌપ્રથમ આપણે કામ કરવાની લોકસ લાઇન લેવાની, રેફરન્સ લાઇન લેવાની કે 3 સ્ટેપ પછી જેટલા તમને નવા પોઈન્ટ મળેલા છે એ બધી જ જગ્યાએથી આપણે એક સુટેબલ લંબાઈની લોકસ લાઇન બનાવશું જે તમે B1 ડેશમાં જોઈ શકો છો. અને એવી જ રીતે B1માંથી પસાર થતી લોકસ લાઇન, A ડેશમાંથી પસાર થતી લોકસ લાઇન અને Aમાંથી પસાર થતી લોકસ લાઇન આપણે આ રીતે બનાવી શકીએ. તેમજ સાથે સાથે જરૂરી એવું થીટા અને ફાઈનું એટલે કે એંગલનું માપલેખન પણ દર્શાવીશું. ત્યારબાદ આપણે TL વાળું એલિવેશન એટલે કે A ડેશ B1 ડેશનો યુઝ કરી B1 ડેશમાંથી આપણે એક વર્ટિકલ લાઇન કંઈક આ રીતે બનાવીશું. ક્યાં સુધી? તો કે એ બિંદુની લોકસ લાઇન સુધી જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને એ બિંદુ પ્લાનનું હોવાથી ત્યાં હું નામ આપીશ માત્ર B2 નહીં કે B2 ડેશ. સેમ વે TL વાળા પ્લાનનો ઉપયોગ કરીએ, AB1નો ઉપયોગ કરીએ અને B1માંથી કંઈક આ રીતે આપણે વર્ટિકલ લાઇન લઈએ જે ક્યાં સુધી લંબાશે? તો કે A ડેશના લોકસ લાઇન સુધી. અને A ડેશ એલિવેશનનું બિંદુ હોવાથી ત્યાં આપણે નામ આપીશું B2 ડેશ જેટલું.
તો ડિયર સ્ટુડન્ટ્સ, હવે માત્ર આપણે એક જ સ્ટેપ દૂર છીએ આપણા પ્રોબ્લેમને કમ્પ્લીટ કરવામાં, અને જો એમાં આગળ વધીએ તો નવા મળતા એલિવેશન અથવા નવા મળતા પ્લાનની જરૂર પડશે. કોઈ પણથી શરૂઆત કરી શકાય, વોટેવર. ધારો કે હું નવા મળતા એલિવેશનથી શરૂઆત કરું, એટલે કે A' B2' થી શરૂઆત કરું, તો આ A' B2' જેટલી ત્રિજ્યા લઈ A' ને કેન્દ્ર તરીકે રાખીશ અને જો એક ચાપ લગાવીશ તો મને કંઈક આ રીતે મળશે. અને જો આ ચાપ B1' લોકસ લાઇનમાં જ્યાં ઇન્ટરસેક્ટ કરે છે ત્યાં આપણે B' તરીકે નામ આપીએ અને A' થી B' ને જો જોડી દઈએ તો આ રીતે તૈયાર થતું A' B' છે એ આપણું જરૂરી એલિવેશન થશે. એ જ રીતે નવા મળેલા પ્લાનથી જો આગળ વધીએ, એટલે કે AB2 જેટલી ત્રિજ્યા લઈ એને કેન્દ્ર તરીકે રાખી અને જો કંઈક સરસ મજાની ચાપ આપણે લગાવીએ તો આપણને કંઈક આ રીતે મળશે. અને જો આ ચાપ છે એ B1 પોઈન્ટના લોકસ લાઇનમાં જે ઇન્ટરસેક્ટ કરે છે ત્યાં આપણે પોઈન્ટ B નામ આપી દઈએ અને A થી B ને જો જોડી દઈએ તો આ રીતે મળતું AB છે તમે સમજી જ ગયા હશો કે આપણો જરૂરી પ્લાન બની જશે. હવે જો સ્ટુડન્ટ્સ આપણે બેઝિક કન્સેપ્ટ યાદ કરીએ તો એમાં આપણે જોઈ ગયા મુજબ કે પ્રોજેક્શન ઓફ લાઇનમાં ટોટલ 4 એંગલ મળે છે આપણને. HPનો એંગલ થીટા, VPનો એંગલ ફાઈ, એલિવેશન એંગલ આલ્ફા અને પ્લાન એંગલ બીટા. અહીંયા આપણે થીટા અને ફાઈ આપેલા હતા તો એલિવેશન એંગલ આલ્ફા અને પ્લાન એંગલ બીટા મૂકીએ. તો સૌપ્રથમ એલિવેશન તરીકે તમે જુઓ તો આપણને મળે છે A' B'. તો A' B''નો A''ની રેફરન્સ લાઇન સાથેનો એંગલ અથવા B''ની રેફરન્સ લાઇન સાથેનો એંગલ ઓળખાશે આલ્ફા તરીકે. અને એવી જ રીતે પ્લાન તરીકે છે આપણી પાસે AB. તો ABનો Aની રેફરન્સ લાઇન સાથેનો એંગલ અથવા તો Bની રેફરન્સ લાઇન સાથેનો એંગલ ઓળખાશે બીટા તરીકે. તેમજ અહીં આપણને ડેટામાં પણ કીધેલું છે કે જરૂરી એવા બધા જ ખૂણાઓ શોધો. તો યાદ રાખશું કે થીટા અને ફાઈ આપેલો હોય તો એનો મતલબ આપણે આલ્ફા અને બીટા મેળવવાના છે. સાથે સાથે ડેટામાં એવું કીધેલું કે એલિવેશન પ્લાન મેળવો એટલે કે રેખાના પ્રોજેક્શન દોરો. તો સિમ્પલી તમારે અહીંયા આન્સરની સમરી પણ લખવાની રહેશે. લખી શકાય કે એલિવેશન A' B' જે તમને મળે છે એ તમારે માપી લેવાનું, મેઝરમેન્ટ કરી લેવાનું અને આન્સરમાં લખવાનું કે આટલા mm. એવી જ રીતે પ્લાન AB માપી એ પણ આપણે આન્સરમાં દર્શાવીશું. સાથે સાથે એલિવેશન એંગલ આલ્ફા બરાબર કેટલા ડિગ્રી મળે છે અને પ્લાન એંગલ બીટા તરીકે કેટલા ડિગ્રી મળે છે. ઓકે, તો ડિયર સ્ટુડન્ટ્સ, આજનો આપણો આ લેક્ચર છે પ્રોજેક્શન ઓફ લાઇન વિશેનો, કે જેમાં આપણે બેઝિક વાત પણ કરી અને સાથે સાથે એક પ્રોબ્લેમ પણ જોયો છે. એને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આઈ હોપ કે તમને બધાને આ સમજાઈ ગયું હશે. તો મળીશું પાછા કોઈ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે. હેવ અ ગ્રેટ ડે.